કેમ છો બધા? મજામાં જશો? તો આજની રેસીપી છે આપણી રાજગરાના લોટનો શીરો અને રાજગરાના લોટની પૂરી. તો શીરો બનાવવા માટે મેં અહીંયા રાજગરાનો લોટ લીધો છે, દૂધ લીધું છે, ડ્રાયફ્રૂટનો પાવડર લીધો છે, ઘી લીધું છે, એલચીનો પાવડર લીધો છે, સાકર લીધી છે અને ડ્રાયફ્રૂટ કટ કરેલા લીધા છે. હવે આપણે ઘી ગરમ કરીને લોટ શેકી દઈએ. આ લોટ આપણે ધીમે ધીમે શેકવાનો. આ લોટ થોડો આપણે બ્રાઉન કરવાનો અને આમાંથી ઘી વધારે છૂટે છે એટલે ઘી મીડિયમ રાખવાનું આપણે. તમે જોઈ શકો છો આપણો લોટ છૂટો થવા માંડ્યો છે અને ઘી આમાંથી છૂટું પડે છે. હવે આપણો લોટ શેકાઈ ગયો છે તો હવે આપણે તેમાં દૂધ નાખી દઈએ. આપણું દૂધ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં સાકર નાખી દઈએ. તમારે સ્વાદ પ્રમાણે નાખવાની. હવે આપણો શીરો તૈયાર થઈ જશે. આપણો શીરો હવે થઈ ગયો છે. જુઓ કેવું ઘી છૂટું પડી ગયું છે. હવે શીરો આપણો થઈ ગયો છે. હવે આપણે એલચીનો પાવડર નાખી દઈએ, ડ્રાયફ્રૂટનો પાવડર નાખી દઈએ અને ડ્રાયફ્રૂટ જે આપણે સુધાર્યું હતું તે નાખી દઈએ. હવે આપણો શીરો થઈ ગયો છે. કેવો સરસ લાગે છે. તો હવે આપણે પૂરી બનાવી દઈએ. રાજગરાની પૂરી માટે મેં લોટ લીધો છે, તેલ લીધું છે, જીરાનો પાવડર લીધો છે, આખા મરીનો પાવડર છે અને મીઠું લીધું છે અને પાણી લીધું છે. તો હવે આપણે પૂરી બનાવવા માટે લોટ બાંધી દઈએ. આપણે પહેલાં મીઠું નાખી દઈએ
પછી આપણે મરીનો પાવડર નાખી દઈએ. હવે આપણે શેકેલા જીરાનો પાવડર નાખી દઈએ. અને હવે આપણે તેલનું મોણ લગાવી દઈએ. હવે આપણે તેમાં થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી દઈએ. હવે આપણો લોટ બંધાઈ ગયો છે, તો હવે આપણે પૂરી વણી દઈએ અને તેલ ગરમ કરવા મૂકી દઈએ. હવે આપણા લોટમાં પૂણ આવી ગઈ છે. હવે આપણે ગોયણા કરીને પૂરી બનાવી દઈએ. પૂરી આપણે પ્લાસ્ટિક ઉપર બનાવવાની છે, એટલે આપણી પૂરી ચોટે નહીં. ગોયણા આપણે બનાવી લઈએ અને પૂરી વણી લઈએ. પ્લાસ્ટિક ઉપર વણવાથી આપણે કોરો લોટ લેવો નથી પડતો અને સરસ પૂરી આમાં થાય છે. તમે જોઈ શકો છો આપણી પૂરી કેવી સરસ વણાય છે. હવે આપણું તેલ થઈ ગયું છે, આપણે પૂરી તળી લઈએ. ગેસ આપણે મીડિયમ રાખવાનો. પૂરી જો તમે જોઈ શકો છો કેવી સરસ ફૂલીને દડા જેવી થઈ છે. આવી રીતે આપણે બીજી પૂરી પણ બનાવી લઈએ. ગોળના ઉપર જરા તેલ લગાવી દેવાનું, એટલે આપણી પૂરી ચીપકે નહીં. આપણી પૂરી સરસ થાય છે, એકદમ તેલ રહેતું નથી અને એકદમ કોરી થઈ જાય છે. હવે આપણી પૂરી રેડી થઈ ગઈ છે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જણાવજો. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.